चलो बाळको आज आपणे गुजराती भणीशुं स्टैंडर्ड सेकंड पुनरावर्तन एक मीन्स रिविजन वन। बाळको प्रीवियस वीडियो में क्वेश्चन फोर सुधी लर्न करेलू हतुं, आज आपणे आगळ लर्न करीशुं क्वेश्चन फाइव। पहेलानो अक्षर लखो, राइट ध बिफोर लेटर। बाळको शुं करवानुं छे, अहींया अक्षर आपेला छे, आ अक्षरनी पहेला जे अक्षर आवे छे ते लखवानो छे। ग, बाळको गनी पहेला शुं आवे? ख, आपणे अहींया लखीशुं ख। ત્યારબાદ છુ, છુની પહેલાં શું આવે? છુ, આપણે અહીંયા લખીશું છુ। બાળકો ચુ છુ એ રીતે રીચેક પણ કરી લેવાનું। ત્યારબાદ છે હણે, હણેની પહેલાં શું આવે? ઢે, ઢે હણે। ત્યારબાદ છે ને, નેની પહેલાં શું આવે? ધે, ધે ને। ત્યારબાદ ફે, ફેની પહેલાં શું આવે? પે, પે ફે। ત્યારબાદ છે મે, મેની પહેલાં શું આવે? ભે, અહીંયા લખીશું ભે, ભે મે। ત્યારબાદ છે રે, રેની પહેલાં શું આવશે? યે। ત્યારબાદ છે વે, વેની પહેલાં શું આવશે બાળકો? લે, લે વે। ત્યારબાદ છે સે, સેની પહેલાં શું આવશે? શે, શે સે। ત્યારબાદ છે અડે, અડેની પહેલાં શું આવશે? હે, હે અડે। બાળકો તમને લોકોને ડાયરેક્ટ આગળનો અક્ષર લખતા ન આવડે તો અહીંયા જુઓ ગ આપેલો છે, તો કથી ગન સુધી બોલવું, ક ખ ગ, તો ગની પહેલાં શું આવ્યું? ખ, તો લખવાનો ખ। તે રીતે છું આપેલું છે તો કુથી ગનુ સુધી બોલવાનું, કુ ખુ ગુ ઘુ ચુ, છું, છુની પહેલાં શું આવ્યું? ચુ। હણે આપેલું છે તો બાળકો તમે કેથી જ્ઞે સુધી ન બોલો, પરંતુ કેથી હણે સુધી બોલો તો પણ તમને લોકોને હણેની પહેલાં કયો અક્ષર આવશે તે ખબર પડી જશે। તેવી જ રીતે આ બધા અક્ષરમાં પહેલાંનો અક્ષર ફાઇન્ડ કરવા માટે કેથી હણે, કેથી જ્ઞે, જે પણ હોય તે બોલીને ફાઇન્ડ કરવું। નેક્સ્ટ ક્વેશ્ચન નંબર સિક્સ, પછીનો અક્ષર લખો, રાઇટ ધ આફ્ટર લેટર। બાળકો અહીંયા જે અક્ષર આપેલા છે એના પછીનો, મતલબ કે ત્યારબાદનો જે લેટર આવતો હોય તે લખવાનો છે। જો અહીંયા શું આપેલું છે? ખા, કા, ખા, ગા, ખા, પછી કયો અક્ષર આવ્યો બાળકો? ગા, આપણે અહીંયા લખીશું ગા। જો અહીંયા શું છે? જુ, કુ ખુ ગુ ઘુ ચુ છુ ઝુ, ઝુ પછી શું આવશે? ઝુ, તો આપણે અહીંયા લખીશું ઝુ। તે જ રીતે બધા અક્ષરમાં કરવાનું છે। ટે, ટે પછી શું આવશે? ઠે। બાળકો તમને ડાયરેક્ટ નથી આવડતું તો મેં અહીંયા આ બંનેમાં શીખડાવી તે ટ્રીક અપનાવી અને તમારે લોકોએ પછીનો અક્ષર લખવાનો છે। તે, તે પછી આવશે થે, ફે, ફે પછી આવશે બે, યે, યે પછી આવશે રે, લે, લે પછી આવશે વે, શે, શે પછી આવશે શે, શે, શે પછી આવશે હે, ને ક્ષે, ક્ષે પછી આવશે જ્ઞે। બાળકો આ ક્વેશ્ચનમાં શું કરવાનું હતું? પહેલાંનો અક્ષર લખવાનો હતો અને ક્વેશ્ચન નંબર સિક્સમાં પછીનો અક્ષર લખવાનો હતો।
થેન્ક યુ.